આ તરફ ગાંધીનગરમાં કોરોના સંક્રમણને અટકાવવા તંત્ર કામે લાગ્યું છે કે જેમાં દવાની દુકાનો પરથી તાવ અને કફની દવા લેવામાં આવતા લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવી રહ્યું છે, જેમાં તાવ અને કફની દવા લેતા 3300 લોકોનું સ્ક્રીનિંગ કરવામાં આવ્યું કે જેમાં શંકાસ્પદ લાગતા 300 લોકોનો રિપોર્ટ કરવામાં આવ્યો, જેમાંથી 6 દર્દીઓ પોઝિટિવ આવ્યા છે। તો તંત્ર દ્વારા કોરોના સંક્રમણ અટકાવવા એડવાન્સ સિન્ડ્રોમેટિક સર્વેલન્સ સિસ્ટમથી કામગીરી શરૂ કરવામાં આવી રહી છે।